હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ પાવભાજી। તો આ પાવભાજી આપણે આજે ડાયરેક્ટ કુકરમાં બનાવીશું અને ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે। દરેકના ઘરમાં પાવભાજી અલગ રીતે બનતી હોય છે, પણ તમે એકવાર આ રીતે બનાવશો તો ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે। તો ચાલો ટેસ્ટમાં બેસ્ટ એવી એકદમ ટેસ્ટી પાવભાજી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પ્રેશર કુકર રાખીશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું અને બટરની સાથે જ આપણે તેમાં 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। આ ભાજીમાં બટર ઉમેરશો એટલે ભાજી તમારી ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે। તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1 બાઉલ ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું, મિક્સ કરીશું અને આપણે ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળીશું। તો એ ડુંગળીને તમારે વધારે પડતી બ્રાઉન નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। ગેસની ફ્લેમ મીડિયમ રાખીને હલકો કલર બદલાય ત્યાં સુધી સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળીને મેં લગભગ 2 મિનિટ જેવી સાતળી લીધી અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું। આ સ્ટેજ ઉપર આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। મિક્સ કરીશું અને આદુ, લસણ, મરચાંની પેસ્ટને પણ આપણે થોડી સેકન્ડો માટે સાતળીશું। તો આદુનું પ્રમાણ ઓછું અને લસણનું પ્રમાણ વધારે રાખવાનું, એટલે તેનો ટેસ્ટ સારો આવશે। તો લગભગ 1 મિનિટ જેવી મેં આદુ, લસણ, મરચાંની પેસ્ટને પણ સાતળી લીધી છે અને હવે તેમાં 1 બાઉલ ઝીણું કટ કરેલું કેપ્સિકમ ઉમેરીશું। તો ભાજી બનાવતી વખતે આ રીતે થોડા કેપ્સિકમનો ઉપયોગ કરવાથી તમારી ભાજી એકદમ ટેસ્ટી લાગશે, તો જરૂરથી એડ કરજો। મિક્સ કરીશું અને કેપ્સિકમ આપણું હલકું સોફ્ટ થાય ત્યાં સુધી તેને પણ આપણે સાતળીશું। તો અહીંયા કેપ્સિકમને પણ લગભગ 2 મિનિટ જેવું મેં સાતળી લીધું અને આપણા કેપ્સિકમ હલકા સોફ્ટ થઈ ગયા છે। તો હવે તેમાં 3 ટામેટાં આ રીતે ઝીણા કટ કરીને ઉમેરીશું। તો ભાજી બનાવતી વખતે ટામેટાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એટલે તમારી ભાજી એકદમ ટેસ્ટી બનશે। મિક્સ કરીશું અને ટામેટાને પણ આપણે લગભગ 1 થી 2 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા તમે ટામેટાં, કેપ્સિકમ, આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને ડુંગળીને જેટલું સારી રીતે સાતળશો તમારી ભાજીમાં તેનો ટેસ્ટ એટલો જ સારો લાગશે। તો અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે સાતળી લીધી છે। તો આ રીતે થોડાક ટામેટાં સોફ્ટ હવે થઈ જાય એટલે આપણે તેમાં મસાલા ઉમેરીશું અને ત્યાર પછી ફરીથી આપણે ટામેટાને કૂક કરીશું। તો સૌથી પહેલાં આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। હળદરનું પ્રમાણ એકદમ ઓછું ઉમેરવાનું છે, જો તમારે ના ઉમેરવી હોય તો ના ઉમેરો તો પણ ચાલે। મિક્સ કરીશું અને મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા બધા જ મસાલાને મિક્સ કરીને મેં 1 મિનિટ માટે સાતળી લીધા છે। હવે આપણા મસાલા બળી ના જાય તેના માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને આપણા ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક થવા દઈશું। તો લગભગ 1 થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણે જે બટર અને તેલ ઉમેર્યું હતું તે આ રીતે રિલીઝ થઈ ગયું છે। તો હવે ફરીથી આપણે એકવાર સારી રીતે મિક્સ કરીશું અને ત્યાર પછી હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો પાવભાજીનો મસાલો ઉમેરીશું। તો કોઈ પણ સારી એવી કંપનીનો યુઝ કરવાનો, એટલે સારો ટેસ્ટ આવશે। મિક્સ કરીશું અને હવે મસાલાને પણ આપણે થોડી સેકન્ડ માટે સાતળીશું। મસાલો સતળાઈ જાય એટલે હવે આપણે તેમાં બધા વેજીટેબલ્સ ઉમેરીશું। તો અહીંયા મેં ઝીણું કટ કરેલું ફુલાવર અને આ રીતના બટાકા લઈ લીધા છે। તો અહીંયા મેં આ રીતે ઝીણા ઝીણા કટ કર્યા છે, એટલે જ્યારે આપણે ભાજીને મેશ કરીશું ત્યારે બધા વેજીટેબલ્સ એકદમ ઝડપથી મેશ થઈ જશે। તો મેં અહીંયા અડધા ભાગનું ફ્લાવર અને અડધા ભાગના બટેકા લઈ લીધા છે। તમે વેજીટેબલ્સ તમારી પસંદ પ્રમાણે તમને જે વધારે પસંદ હોય તે વધારે કે ઓછું ઉમેરી શકો છો। અને હવે તેમાં 1 બાઉલ ફ્રેશ લીલા વટાણા ઉમેરીશું, 1 બાઉલ કટ કરેલું ગાજર ઉમેરીશું। ગાજર મીઠું હોવાના લીધે ભાજીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। અને હવે તેમાં 1 બીટના આ રીતે પતલા પતલા ટુકડા કરીને ઉમેરીશું। તો જ્યારે આપણે ભાજીને મેશ કરીશું ત્યારે બીટને મેશ થવામાં થોડોક સમય લાગે છે, એટલે આ રીતના પતલા મેં ટુકડા કરી લીધા છે। અને હવે બધા જ વેજીટેબલ્સને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને 2 મિનિટ માટે સાતળીશું। તો આ રીતે આપણે 1 બીટને કટ કરીને ઉમેરીશું, એટલે આપણી ભાજીમાં એકદમ સરસ કલર આવશે અને કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે।
તો આ રીતે તમારે બધા વેજીટેબલ્સ ઉમેરીને તેને 2 મિનિટ માટે સાતળી લેવાના છે. તો બિલકુલ આ જ રીતે મેં બધા વેજીટેબલ્સને 2 મિનિટ માટે સાતળી લીધા છે. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો શરૂઆતમાં તમારે પાણી વધારે નથી ઉમેરવાનું, ફક્ત આપણે 1/2 કપ જેટલું જ પાણી ઉમેરીશું. જો તમે વધારે પાણી ઉમેરી દેશો તો જ્યારે ભાજીને મેશ કરશો ત્યારે પ્રોબ્લેમ થશે. જો જરૂર લાગશે તો આપણે પાછળથી થોડાક પાણીનો ઉપયોગ કરીશું. અને હવે વેજીટેબલ્સના ભાગનું આપણે મીઠું ઉમેરીશું. મિક્સ કરીશું સારી રીતે. મિક્સ થઈ જાય એટલે હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે હાઈ ગેસની ફ્લેમ પર 7 થી 8 વિસલ કરીશું. અને હવે 7 થી 8 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે ઓફ કરીશું અને પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું. અને ઢાંકણ ખોલીને આપણે વેજીટેબલ્સને ચેક કરીશું. તો અહીંયા આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે મેસરની મદદથી આપણે બધા જ વેજીટેબલ્સને મેશ કરીશું. તો અહીંયા તમને ભાજી જે રીતની પસંદ હોય તમે વેજીટેબલ્સને એ રીતે મેશ કરી શકો છો. તો આજે હું લિક્વિડી ભાજી બનાવી રહી છું. તો બધા જ વેજીટેબલ્સને આપણે એકદમ ઝીણા મેશ કરીશું. તમને જો થોડાક વધારે વેજીટેબલ્સ દેખાય એ રીતની ભાજી પસંદ હોય તો તમારે એ રીતે બધા વેજીટેબલ્સને મેશ કરવાના. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ આ જ રીતે બધા વેજીટેબલ્સને એકદમ ઝીણા મેશ કરી લીધા છે. તો તમારા વેજીટેબલ્સ સારી રીતે બફાયેલા હશે તો વેજીટેબલ્સને મેશ થવામાં વધારે સમય નહીં લાગે. તો અત્યારે આપણી ભાજી થોડીક થીક છે. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. તો પહેલાં આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું. અને અત્યારે મેં ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે. તો આ રીતે મિક્સ કરીશું અને તમને ભાજીમાં જે રીતના પાણીની જરૂર લાગે એ રીતે તમારે પાણી ઉમેરવાનું. તો હવે બાકીનું જે અડધા કપ જેટલું પાણી છે આપણે તે પણ ઉમેરીશું, મિક્સ કરીશું. અને હવે ફરીથી આપણે ભાજીને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે કૂક કરીશું. તો વેજીટેબલ્સને મેશ કરી દીધા પછી તમે ભાજીને આ રીતે થોડીક વાર માટે કૂક કરશો એટલે ભાજી તમારી ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લઈ લીધી છે. ભાજીમાં કસૂરી મેથીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે તો જરૂરથી એડ કરજો. અને હવે તેમાં 1 મોટા લીંબુનો રસ ઉમેરીશું. ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. ધાણાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. મિક્સ કરીશું સારી રીતે. અહીંયા મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. અને 4 થી 5 મિનિટ પછી આપણે ભાજીને આ રીતે ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણી ભાજીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. અને બીટના લીધે આપણી ભાજીમાં કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો બજારમાં મળે તેના કરતાં એકદમ સસ્તી ચોખ્ખી આપણી આ ભાજી ઘરે બનીને તૈયાર થઈ છે. તમે ક્યારે આ રીતે ભાજી ના બનાવી હોય તો પ્રેશર કુકરમાં એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હવે ભાજી સાથે ખાવા માટેના આપણે પાવ તૈયાર કરીશું. તો તેના માટે આપણે તવા ઉપર 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું. બટર મેલ્ટ થાય એટલે આપણે જે ભાજી બનાવી છે તે 1 ટીસ્પૂન જેટલી ઉમેરીશું. થોડાક ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. અને આ રીતે તાવેથાની મદદથી આપણે તવા પર મસાલાને ફેલાવીશું. તમે થોડોક પાવભાજી મસાલો ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો. અને હવે પાવને આપણે આ રીતે બંને સાઈડથી મસાલાથી કોટ કરીને તાવેથાથી પ્રેસ કરતા જઈને બંને સાઈડથી શેકીશું. તો તમને સોફ્ટ કે હાર્ડ જે રીતના પાવ પસંદ હોય એ રીતે તમે પાવને શેકી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બંને સાઈડથી મસાલા કોટ થઈને આપણા મસાલા પાવ તૈયાર થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ પાવ સાથે આપણે ગરમા ગરમ ભાજીને સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે પ્રેશર કુકરમાં પાવભાજી ના બનાવી હોય તો મારી આ એક રીતે પાવભાજી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારી ભાજી કેવી બને છે તે પણ મને કમેન્ટમાં જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.